नमस्कार, मंतव्य न्यूज लाइव साथे हूं कुंज, आपनु स्वागत करू छू। महत्वना समाचारों पर नजर करीशू। महत्वना समाचार फरी एक बार, श्रमिकों से परप्रांतीय लोको राजकोट में ज्यां फरी एक बार वतन जवानी जीत पकड़ी है। एकता सोसायटी में रहता मजूरे बाहर निकलवानो प्रयास कर्यो छे। पोलिस फोर्से तमाम ने नदीना पुल पर थी पकड़ाया छे, तमाम ने समझावीने परत मोकलायो छे। मामलो थाळे पाड्यो छे। जंगलेश्वर लोखंडी ज्यां बंदोबस्त गोठवायो छे, हाल राजकोट में 200 जेटला मजूरो जेमणे बाहर निकलवानो प्रयास कर्यो। फरी एक वार जे वतन जवानी जीत पकड़ी, एकता सोसायटी में रहता मजूरोए बाहर निकलवानो प्रयास कर्यो। पोलिस फोर्से तमाम ने नदीना पुल पर थी पकड़ी लीधा अने तमाम ने समझावीने मामलो थाळे पाड्यो छे। सूरत राजकोट अमदावाद तरफ फरी एक वार राजकोट में धीरज खूटी पड़ी छे। परप्रांतीय लोको जे मजूरो हता फरी एक वार वतन जवानी जीत पकड़ी छे। पुलिस फोर्से तमाम ने झड़पी लीधा छे हाल अने मामलो थाळे पाड़वाना प्रयास कर्या छे। तमाम ने समझावट थी मामलो थाळे पाड्यो छे। जंगलेश्वर विस्तार जहां हाल लोखंडी बंदोबस्त गोठवायो छे के क्यांक हजू पण वधु लोको अहीं न उमटी पड़े, वधु विगतो मेळवीशुं संवाददाता मयूर सोनी पासेथी। मयूर, पहला सूरत अमदावाद राजकोट, फरी एक वार राजकोट में आज प्रकार की घटना, फरी एक वार परप्रांतीय लोको छे मजूरो छे तेमनी धीरज खूटी पड़ी, फरी एक वार रस्ता पर उतरी आव्या। बिल्कुल, लगभग 200 जेटला श्रमिकों जे उत्तर प्रदेश ना मूलभूत छे, तेओ राजकोट ना जंगलेश्वर विस्तार नी अंदर आवेली एकता सोसायटी नी अंदर रहता हता। तमामे तमाम लोको जे नदीनो फंड जंगलेश्वर थी पाछळ आवेलो छे त्यांथी पतरा कूदावीने भागवानी कोशिश करता हता। जो के जंगलेश्वर विस्तार आखे आखो कोल्डन करी देवायो छे, नदीना पट्टी अंदर पण बे मोटा टावर उभा कराया छे। घुड़सवार पोलीस छे तेने टीम पण त्यां तैनात हती, जे प्रकारे श्रमिको भागवानी कोशिश करी रह्या हता ते तमामे तमामने खोकरदेवाड़ी नदी थी आधी नदी तरफ जवाना रस्ते पकड़ी पाड़वामां आव्या छे। हाल तमामे तमाम श्रमिको छे ते पैकीना मोटा भागना लोकोने भक्तिनगर पोलीस मथके लावामां आव्या छे। जेवा श्रमिको भागवानी घटनानी जाण थई तेवी ज राजकोट पोलीसना उच्च अधिकारीओनी टीम, भक्तिनगर पोलीस मथकनी टीम अने अन्य जे तैनात फरज उपरना अधिकारीओ छे तेओ त्યાં સ્થળ ઉપર પહોંચ્યા હતા। મોટા ભાગના લોકો છે તેને તેના ઘરની અંદર જ મોકલવામાં આવી રહ્યા છે। જ્યારે શ્રમિકોના કેટલાક આગેવાનો છે તેમની પૂછપરછ કરી તેમનું નામ નોંધવા અને કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા છે હાલ પૂરતી શરૂ કરી દેવામાં આવી છે। ચોક્કસથી મયુર, ખાસ કરીને અંદાજિત હાલ કેટલા શ્રમિકો છે તે હાલ સ્થળ પર હાજર છે, હાલની પરિસ્થિતિ કયા પ્રકારે છે, આ મામલો છે થાળે પડી ચૂક્યો છે કે કેમ? મામલો થાળે પાડવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે। 100 થી વધુ શ્રમિકો છે તે આ વિસ્તારની અંદર બહાર નીકળ્યા હતા। હાલ તમામે તમામ જે શ્રમિકો છે તેને ઘરે પરત મોકલવાની કવાયત કરવામાં આવી છે। જોકે જંગલેશ્વર વિસ્તાર આખે આખો ક્લસ્ટર ઝોન છે અને ક્લસ્ટર ઝોન હોવાના કારણે જંગલેશ્વર વિસ્તાર છે તેની અંદર 4 થી વધુ બેરિકેડ અને અન્ય જે પતરા છે તે ત્યાં મૂકી દેવામાં આવ્યા છે। એટલે તમામે તમામ જે લોકો છે તેને ધીરે ધીરે કરીને અંદર ખદેડવામાં આવી રહ્યા છે। સાથે સાથે સૌથી મહત્વની વાત એ છે કે એકતા સોસાયટીની આસપાસના જે રહીશો છે તેમના દ્વારા જ આ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી। એટલે જંગલેશ્વર વિસ્તારની અંદર ભારે માત્રાની અંદર પોલીસે તે તૈનાત કરી દેવામાં આવી છે। ચોક્કસથી મયુર, ખાસ કરીને જો વાત કરીએ કે તમામને જાણ છે તેમને પણ કે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તંત્ર તરફથી, પણ રેલવે સુવિધા છે ટ્રેન મારફતે તમામને મોકલવામાં આવી રહ્યા છે, તો પણ આખરે આ પ્રકારે ધીરજ ખૂટી પડ્યું અને મોટી સંખ્યામાં આ પ્રકારે પરપ્રાંતિયોનું એકઠું થવું અને ક્યાંક કોરોનાને હરાવવાની વાત છે અને ફરી એકવાર આજ થઈને એકઠા થઈને સોશિયલ ડિસ્ટન્સ ક્યાંક નથી જળવાયું, એટલે કે ક્યાંક સંકલનનો અભાવ જોવા મળ્યો, શું કારણ? બિલકુલ પૂંજ, એક રીતે કહી શકાય કે બેબાકડા બનેલા જે પરપ્રાંતીય લોકો છે તેમની ભૂલનો ભોગ ક્યાંક ને ક્યાંક રાજકોટ બનવાનું હતું તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું। કારણ કે મોટા ભાગે રાજકોટની અંદર જેટલા કેસ આવ્યા છે તે જંગલેશ્વર વિસ્તારના છે, જે 2 કે 3 કેસ બહારના વિસ્તારના હતા તે દર્દીઓ સ્વસ્થ થઈને પાછા પણ ગયા હતા। રાજકોટ એક રીતે કહી શકાય કે કોરોનાના અંડર કંટ્રોલમાં હતું, પરંતુ જે પ્રકારની ગતિવિધિ આજે જોવા મળી છે આ પ્રકારે રાજકોટમાં પહેલા પણ ગતિવિધિ જોવા મળી હતી, કેટલાક લોકો છૂટા થવાયા જંગલેશ્વર વિસ્તારમાંથી બહાર નીકળીને
भागवानी कोशिश करता तो मालूम पड़िया था, परंतु मोटा भागना जे लोको छे तेने पोलीसे पकड़ी लीधा हता, कारण के लोकोनी राजकोटवासीओनी जे सतर्कता छे ते आमां क्यांक ने क्यांक जोवा मळी हती। अत्यारे जे परिस्थिति थई छे तेमां पण स्थानिक जे लोको छे तेमनी सजागता अने जे पोलीस छे तेना हती तेनी सजागताना कारणे आ बहु मोटी घटना थता अटकी गई छे। हाल जो परिस्थिति की बात करी तो हूँ संजेश्वर विस्तार की अंदर छू। अई सको तो कि पुलिस की जी गाड़ियों से ती पसार थी रही है, एकता सोसायटी अंदर जो बने घटना थी त्यारबाद एक पची एक श्रमिकों से त्याथी खदेड़ीने तेमना घर से त्या मोकलवानी कवायत पोलीसे करी छे। ચોક્કસી મયુર જોડાયેલા રહેજો, વધુ અપડેટ છે આ મામલા પર મેળવતા રહીશું આપની પાસેથી। તો સુરત અમદાવાદ રાજકોટમાં ઘટના બની હતી અને ફરી એકવાર આ જ પ્રકારે રાજકોટની ઘટના બની, ફરી એકવાર પરપ્રાંતીય લોકો છે શ્રમિકો છે તેમની ધીરજ ખૂટી પડી છે। રાજકોટ જંગલેશ્વર વિસ્તાર એકતા સોસાયટીની આ ઘટના। તો ફરીથી વિગતો મેળવીશું સંવાદદાતા મયુર સોની અમારી સાથે લાઈવ જોડાયા છે રાજકોટથી। मयूर चौकसी जे प्रकारनी आ घटना बनी, क्यांक कोरोना ने हरावानी बात छे परंतु फरी एक वार परप्रांतियोनी आ धीरज खूटी पड़ी छे। तमाम जे परप्रांतीय श्रमिक लोको छे तेमने पण जाण छे कि क्यांक रजिस्ट्रेशन करवामां आव्युं छे, तंत्र तेमने फोन करीने जाण करशे कि ट्रेन सेवा मार्फते पण तेओ वतन पहोंचशे परंतु थोड़ोक समय लागी शके एवो छे। परंतु क्यांक फरी एक वार आ करे शुं कारण के क्यांक संकलननो अभाव जोवा मळ्यो, क्यांक लापरवाही के तेमना सुधी क्यांक समजावट छे ते नथी पहोंची रही के तेओने आ तमाम बाबतथी हजु पण क्यांक जाण छे। बिल्कुल, श्रमिकों जे तेमनुं रजिस्ट्रेशन छेल्ला 3 दिवसथी राजकोटना अलग अलग पोलिस मथकनी अंदर थई रह्युं छे। जे विस्तारनी अंदर श्रमिको रहे छे ते विस्तारनुं लागू पड़तुं पोलिस मथक छे त्यां श्रमिको जेने पोतानुं रजिस्ट्रेशन करावे छे। आ श्रमिको पैकी एक जे आगेवान होय छे तेना नंबर त्यां आपवामां आवेला होय छे अने तेमने ट्रेननो अथवा तो बसनो जे टाइम छे टेबल छे ते बधुं आपवामां आवे छे। आजनी जे घटना घटी छे तेमां क्यांक ने क्यांक कही शकाय कि श्रमिको छे तेओ क्यांक गेरमार्गे દોરાયા હોય તેવું પણ બની શકે, કારણ કે પતરા તોડી અને કુંજ ત્યાંથી ભાગવાની કોશિશ એ ખૂબ જ ગંભીર કહી શકાય તેવી ઘટના છે, કારણ કે આમાં લોકો છે તે અજ્ઞાનતા ધરાવનારા લોકો છે, કદાચ તેમને ઉશ્કેરવામાં પણ આવ્યા હોય પરંતુ સત્ય શું છે તે હજુ સુધી સામે નથી આવ્યું। હા, ચોક્કસ એ વાત સાચી છે કે શ્રમિકો છે તે હવે અધીરા બન્યા છે, તેમને પોતાના વતન જવું છે। 5 જેટલી ટ્રેનો છે તે રાજકોટથી અલગ અલગ જે પ્રદેશો છે તેની અંદર પહોંચી ચૂકી છે। અહીંથી મોટાભાગના શ્રમિકોને રવાના કરવામાં આવ્યા છે, જે પ્રકારે ગુજરાતના અન્ય શહેરોમાંથી થઈ છે। અહીંયા જે ઘટના બની છે તેમાં એકતા સોસાયટીની પાછળ આવેલી જે ખોખરદળ નદી અને આજી નદીનો પુલ છે ત્યાંથી ભાગવાની કોશિશ કરી છે, એટલે શ્રમિકોને કદાચ એવું હશે કે તેમનું નામ કદાચ નહીં આવે અથવા તો તેમને સમયસર તેમના વતન પહોંચાડવામાં નહીં આવે તો તેઓ અહીંયા રહી જશે, એ જે બીક હતી ડર હતી તેના કારણે તેમને આ પગલું ભર્યું હોય તેવું લાગી રહ્યું છે। ચોક્કસથી મયુર, હાલ રાજકોટની પરિસ્થિતિ કયા પ્રકારની છે? જંગલેશ્વર વિસ્તારમાં હાલ ઉચ્ચ અધિકારીઓ ચોક્કસથી ત્યાં પહોંચ્યા છે, પરંતુ મામલો કેટલો થાળે પડ્યો છે વિસ્તારનું હાલ તાગ બતાવશો? બિલકુલ, હું તમને માહોલ આખે આખો બતાવવાની કોશિશ કરીશ। અહીંથી જ જંગલેશ્વરનો જે આખે આખો વિસ્તાર છે તે શરૂ થાય છે અને થોડી મિનિટો પહેલાં જ તમામે તમામ જે અધિકારીઓ છે તે આ વિસ્તારમાંથી પસાર થઈને નીકળ્યા છે અને જંગલેશ્વરનો આખે આખો જે વિસ્તાર છે અહીંથી લગભગ 50 મીટર દૂર બેરિકેડ્સ છે ત્યાં મૂકી દેવામાં આવ્યા છે અને ત્યાં તમામ લોકોનો પ્રવેશ છે તે પ્રતિબંધિત કરી દેવામાં આવ્યો છે। અહીંથી જ થોડી મિનિટો પહેલાં તમામ જે ગાડીઓ છે તેની અંદરથી અધિકારીઓ અને કર્મચારીઓ છે, પોલીસ કર્મચારીઓ તે પસાર થયા છે। મામલો હાલ સંપૂર્ણપણે થાળે પાડી દેવામાં આવ્યો છે। જે શ્રમિકો હતા તેમના આગેવાનોની સાથે ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક બેઠક કરી હતી, તેમને સમજાવ્યા હતા કે તેમને અધિરાઈ રાખવાની જરૂર નથી, તેમના નામ પોલીસ મથકની અંદર નોંધાયેલા છે, તેમની ટિકિટની જેવી વ્યવસ્થા થશે તેવી જ તેમના આગેવાનને જાણ કરી દેવામાં આવશે અને તેમના આગેવાનને કઈ ટ્રેનની અંદરથી કયા શ્રમિકો જશે કયા શહેરમાં જશે તેની જાણ પણ કરવામાં આવશે, એટલે કહી શકાય કે તેમને જે આજે ભૂલ કરી છે તે ભૂલ બીજી વખત તેઓ ના કરે, ભાગવાની કોશિશ ના કરે, તંત્ર તેમની મદદ કરવા માટે તૈયાર છે। પરંતુ આ પ્રકારની ઘટનાથી ક્યાંક ને ક્યાંક શહેરની અંદર જે કંટ્રોલમાં આવી રહેલો કોરોના છે તેનો વિસ્ફોટ પણ થઈ શકે તેમ છે, એટલે આ તમામ બાબતોથી મજૂરો અને તેમના આગેવાનો છે તેમને સમજાવવામાં આવ્યા છે, કારણ કે સૌથી પહેલો ભોગ જો આ મજૂરો ભાગત અને કોઈ કોરોનાગ્રસ્ત વ્યક્તિને મળે તો તેઓ જ બનવાના હતા, એટલે તેમનો જીવ સૌથી પહેલા જોખમમાં મુકાવાનો હતો અને તેની સાથે સાથે બીજા જે નિર્દોષ લોકો છે તેમનો જીવ પણ જોખમમાં મુકાય તેવી શક્યતા
કરતા હતી એટલે આ તમામ લોકોને હાલ પૂરતા સમજાવાયા છે હાલ પૂરતો મામલો થાળે પાડવામાં આવ્યો છે તેમના આગેવાનોની પાસેથી લિસ્ટ પણ લેવામાં આવ્યું છે અને તેમને પોલીસે ખાતરી પણ આપી છે કે તેમને સમય આવીએ સમયસર તેમને તેમના પ્રદેશ વતન મોકલવામાં આવશે જે ચોક્કસથી મયુર આભાર જાણકારી આપવા બદલ વધુ અપડેટ છે આપની પાસેથી મેળવતા રહીશું ફરી એકવાર રાજકોટની આ ઘટના બની ક્યાંક ફરી એકવાર પરપ્રાંતિય લોકો છે શ્રમિકો છે તેમની ધીરજ ખૂટી પડી છે